ઇન્ટેગ્યુમેટરી સિસ્ટમ કાલે ફિનિશ થઈ ગયું હતું. નેક્સ્ટ જે છે મેડિકેશન સાથે સાથે એની ઇન્ટેગ્યુમેટરી મેડિકેશન્સ. પ્રાયોરિટી કોન્સેપ્ટ વિલ બી ટિશ્યુ ઇન્ટિગ્રિટી એન્ડ સેફટી. સ્કિન જે છે એના રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ હોય છે અને એના પ્રોબ્લેમ્સ જે છે એના અકોર્ડિંગ આપણે મેડિકેશન્સ પ્રોવાઈડ કરીએ છીએ. તો જે પ્રાયોરિટી કોન્સેપ્ટ હશે એ ટિશ્યુ ઇન્ટિગ્રિટી મેન્ટેન રહેવી જોઈએ એન્ડ સેફટી જે છે એ પણ મેન્ટેન રહેવી જોઈએ. ફર્સ્ટ છે પોઈઝન આઈવી ટ્રીટમેન્ટ. પોઈઝન આઈવી જે છે એ લાસ્ટ જે છે આપણે ચેપ્ટરમાં જોયું હતું કે પ્લાન્ટ્સ જે છે પ્લાન્ટના લીધે જે કોન્ટેક્ટમાં આવશે પોઈઝનના એના લીધે જે છે એ સ્કિન ઇરિટેશન રેસીસ જે છે ઇચિંગ જોવા મળે છે. સો એની ટ્રીટમેન્ટ જે છે એમાં ટ્રીટમેન્ટ ઓફ લીઝન્સ ઇન્ક્લુડ્સ કેલેમાઇન લોશન એન્ડ કમર્શિયલ પ્રોડક્ટ્સ દેટ સુધે લીઝન્સ. જે લીઝન્સ હોય છે એને થોડું જે ઇચિંગ જે છે ઓર પેઇન જે થાય છે એને થોડું રિડ્યુસ કરવા માટે કેલેમાઇન લોશન જે છે એનો યુઝ કરવામાં આવે. કમર્શિયલ પ્રોડક્ટ્સ યુઝ થાય. વેટ કમ્પ્રેસીસ એન્ડ સોલ્યુશન્સ that are astringent and antiseptic and or colloidal oatmeal bath to relieve discomfort. ડિસ્કમ્ફર્ટ હોય છે કે જે ઇચિંગ જે બર્નિંગ જેવું થોડું થોડું ફીલ થાય લીઝન્સના લીધે, તો એને જે છે એ રિડ્યુસ કરવા માટે અને એને રિલીવ કરવા માટે વેટ કમ્પ્રેશન જે છે પ્રોવાઈડ કરી શકાય. સોલ્યુશન્સ યુઝ કરી શકાય કે જેમાં એસ્ટ્રિન્જન્ટ હોય ઓર એન્ટિસેપ્ટિક સોલ્યુશનનો યુઝ કરી શકાય. મે બી કોલોઇડલ ઓટમીલ બાથ જે છે એ બી પ્રોવાઈડ કરી શકાય ક્લાયન્ટ જે છે એમને. ટોપિકલ કોર્ટિકોસ્ટેરોઇડ્સ આર ઇફેક્ટિવ to prevent or relieve inflammation, especially when used before blister forms. જે પોઈઝન આઈવી જે છે જેવું કોન્ટેક્ટમાં આવશે સ્કિનના એન્ડ પોઈઝન જે છે એની ઇફેક્ટમાં એલર્જીક રિએક્શનમાં જેવું ઇફેક્ટ હોય છે સેમ એવી જ ઇન્ફ્લામેશન જોવા મળે છે. બ્લિસ્ટર ફોર્મેશન થશે, લીઝન્સ ફોર્મ થશે. સો ટોપિકલ કોર્ટિકોસ્ટેરોઇડ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે કે એનો યુઝ કરીને જે પણ ઇન્ફ્લામેશન જે છે એને રિલીવ કરવા માટે ઇન્ફ્લામેશનને પ્રિવેન્ટ કરી શકાય. એન્ડ સ્પેશિયલી બ્લિસ્ટર ફોર્મ થાય એના પહેલા કોર્ટિકોસ્ટેરોઇડ યુઝ કરવામાં આવે તો પછી એને પ્રિવેન્ટ કરી શકાય. ઓરલ કોર્ટિકોસ્ટેરોઇડ્સ may be prescribed for severe reactions and an antihistamine to promote sleep such as diphenhydramine may be prescribed. ઓરલ કોર્ટિકોસ્ટેરોઇડ may be પ્રોવાઈડ કરવામાં આવે જો સિવિયર રિએક્શન્સ હોય તો. પોઈઝન જે છે પોઈઝન આઈવી જે છે એના સિવિયર રિએક્શન્સ હોય, ઇન્ફ્લામેશન જે છે એ વધારે જોવા મળે તેવા કેસીસની અંદર ઓરલ કોર્ટિકોસ્ટેરોઇડ્સ જે છે એનો યુઝ કરવામાં આવે. એન્ટીહિસ્ટામાઇન જે છે એનો બી યુઝ કરી શકાય જેનાથી સ્લીપ જે છે એને પ્રમોટ કરવા માટે. પોઈઝન આઈવી ટ્રીટમેન્ટ પ્રોડક્ટ્સ જે છે એમાં કેલેમાઇન લોશન, હાઇડ્રોકોર્ટિઝોન લોકલ એક્સપોઝર થયું હોય તો, એટલે કે ખાલી સ્કિન જે છે એનો કોઈ લોકલ એરિયા જે છે અફેક્ટ થયો હોય તો એમાં હાઇડ્રોકોર્ટિઝોન યુઝ કરવામાં આવે. પ્રેડનિઝોન સિસ્ટમિક એક્સપોઝર થયું હોય તો, એટલે કે સિવિયર રિએક્શન્સ હોય તો એ વખતે કોર્ટિકોસ્ટેરોઇડ્સ જે છે એમાં પ્રેડનિઝોન યુઝ કરવામાં આવે સિસ્ટમિક એક્સપોઝર વખતે. પ્રેમોક્ઝિન, ઝિંક એસિટેટ, પ્રોપેનોલ, ઝિંક એસિટેટ, આઇસોપ્રોપેનોલ, બેન્ઝાઇલ આલ્કોહોલ, આ રીતે એ ત્રણે જે છે કમ્બાઈન કરીને પ્રોડક્ટ્સ યુઝ કરવામાં આવે પોઈઝન આઈવી જે છે એની ટ્રીટમેન્ટ માટે. મેડિકેશન્સ ટુ ટ્રીટ ડર્મેટાઇટિસ. નવ ડર્મેટાઇટિસ છે સ્કિન ઇન્ફેક્શન એક્ઝિમા હોય તો એ વખતે કયા મેડિકેશન્સ યુઝ કરવામાં આવે. સિસ્ટમિક ઇમ્યુનોસપ્રેસન્ટ્સ હોય છે અને ટોપિકલ ઇમ્યુનોસપ્રેસન્ટ્સ હોય છે. સિસ્ટમિક ઇમ્યુનોસપ્રેસન્ટ્સ જે છે એમાં એઝેથિયોપ્રાઇન, સાયક્લોસ્પોરિન, મિથોટ્રેક્ઝેટ, ઓરલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ. એન્ડ ટોપિકલ ઇમ્યુનોસપ્રેસન્ટ્સ જે છે એમાં પિમોક્રોલિમસ 1% ક્રીમ જે છે ટોપિકલ ઓઇન્ટમેન્ટનો યુઝ કરવામાં આવે. એન્ડ ટેક્ટોલિમસ જે છે ઓઇન્ટમેન્ટ ટોપિકલ ઓઇન્ટમેન્ટનો યુઝ કરવામાં આવે. સુપરફિશિયલ ઇન્ફ્લેમેટરી પ્રોસેસ ઇન્વોલ્વિંગ પ્રાઇમરીલી એપિડર્મિસ. ડર્મેટાઇટિસ જે છે એક્ઝિમા જેને કહેવાય છે. સો એક્ઝિમા જે છે એમાં એપિડર્મિસ લેયર ઇન્વોલ્વ હશે, પ્રાઇમરીલી એપિડર્મિસ ઇન્વોલ્વ હશે તો સુપરફિશિયલી ઇન્ફ્લેમેટરી પ્રોસેસ જોવા મળશે. There are many types, some of which include atopic dermatitis, contact dermatitis and stasis dermatitis. જે ડર્મેટાઇટિસ જે છે એના અલગ અલગ ટાઈપ હોય છે. એટોપિક ડર્મેટાઇટિસ હોય, કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ હોય or stasis dermatitis હશે. May be treated with moisturizer and topical glucocorticoid. ડર્મેટાઇટિસ જે છે એ ટ્રીટમેન્ટ મોઇશ્ચરાઇઝરનો યુઝ કરીને કરવામાં આવે પ્લસ ગ્લુકોકોર્ટિકોઇડ્સ હોય છે ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ. જે પ્રેફર્ડ ટ્રીટમેન્ટ છે એનો યુઝ કરીને
જે સિમ્ટમ્સ છે એને રિલીવ કરવામાં આવે, ઇન્ફ્લામેશન જે છે એને રિલીવ કરવામાં આવે ગ્લુકોકોર્ટિકોઇડ જે છે યુઝ કરીને. સિસ્ટમિક ઇમ્યુનોસપ્રેસન્ટ્સ may need to be prescribed if topical treatment is ineffective or with systemic exposure. If systemic exposure થયું હોય એન્ડ ટોપિકલ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરો છો એની કોઈ જે ઇફેક્ટિવનેસ નથી તો તમે સિસ્ટમિક ઇમ્યુનોસપ્રેસન્ટ્સ પ્રોવાઈડ કરી શકો છો. પણ જે પ્રિફર્ડ ટ્રીટમેન્ટ જે છે એની ટોપિકલ ઇમ્યુનોસપ્રેસન્ટ્સ છે. ઇફ ટોપિકલ ઇમ્યુનોસપ્રેસન્ટ્સ જે છે એની કોઈ ઇફેક્ટ નથી then go for systemic immunosuppressants. Topical immunosuppressants, tacrolimus and amcrolimus creams. Side and adverse effects include redness, burning and itching, causes sensitization of skin to sunlight. Treated areas should be protected from direct sunlight. Dermatitis છે તેમાં જે ટોપિકલ ઇમ્યુનોસપ્રેસન્ટ યુઝ કરવામાં આવે છે જનરલી એની સાઇડ ઇફેક્ટ્સ જે છે ઓર એડવર્સ ઇફેક્ટની અંદર રેડનેસ, બર્નિંગ એન્ડ ઇચિંગ પ્રેઝન્ટ હોય છે. સ્કિન જે છે એ સેન્સિટિવ થઈ જશે સનલાઇટ જે છે એનાથી, કે જેવું સનના એક્સપોઝરમાં ઓર સનના કોન્ટેક્ટમાં આવશે તો સેન્સિટાઇઝેશન સ્કિનની અંદર જોવા મળશે. એટલે જ્યારે પણ ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે તો એરિયાઝ જે હોય છે ટ્રીટમેન્ટના એન્ડ એરિયા જે છે आगे उतरना था, वो मंदिर है ना महादेव का उधर. સાઇડ ઇફેક્ટ અને એડવર્સ ઇફેક્ટ જે છે એમાં સનલાઇટ જે છે એનાથી સેન્સિટિવ રહેશે. સો જે બી ટ્રીટમેન્ટના એરિયાઝ જે છે એને સનલાઇટથી પ્રોટેક્ટ કરવાનું. ટેક્રોલિમસ may increase the risk of contracting varicella zoster infection in children. Tacrolimus may increase the risk of developing skin cancer and lymphoma. So tacrolimus જે છે એના લીધે ચિલ્ડ્રન જે છે એમાં વેરિસેલા zoster ઇન્ફેક્શન જે છે એના ચાન્સીસ ઓર રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ જાય છે એન્ડ સ્કિન કેન્સર ડેવલપ થવાનો રિસ્ક ઇન્ક્રીઝ થશે, લિમ્ફોમા થવાના બી ચાન્સીસ છે. When administering any topical medication or topical patches, the nurse and family caregivers should always wear gloves to protect themselves from absorption of the medication. Caregivers should also be taught to wash their hands thoroughly before and after administration. જ્યારે બી કોઈ બી ટોપિકલ ઓઇન્ટમેન્ટ યુઝ કરતા હોય એટલે ટોપિકલ મેડિકેશન યુઝ કરતા હોય or ટોપિકલ પેચીસ યુઝ કરતા હોય તો એ વખતે જે નર્સ જે છે એઝ અ નર્સ તમે જે ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી રહ્યા છો તો એડમિનિસ્ટ્રેશન કરી રહ્યા છો ત્યારે ગ્લવ્સ વેર કરવા ઇમ્પોર્ટન્ટ છે, એઝ વેલ એઝ જે ફેમિલી કેર ગીવર્સ હોય છે કે જે લોકો ઓઇન્ટમેન્ટ અપ્લાય કરવામાં હેલ્પ કરતા હોય છે પેશન્ટ જે છે એમને પણ કહેવાનું કે ઓલવેઝ ગ્લવ્સ જે છે વેર કરે કે જેનાથી લોકો પ્રોટેક્શન લઈ શકે. બિકોઝ મેડિકેશન જે છે એનું એબ્ઝોર્પ્શન ઇફ ગ્લવ્સ નહીં પહેર્યા હોય તો પછી આપણામાં પણ થશે. કેર ગીવર્સ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવા ઇમ્પોર્ટન્ટ છે કે હેન્ડ વોશિંગ ઇમ્પોર્ટન્ટ છે, thoroughly hand washing કરવાનું before and after administration. So whenever administering any topical medication or topical patches, always wear gloves to protect ourselves, એટલે કે એઝ અ નર્સ આપણે બી પહેરવાના and to protect family caregivers. And hand washing is important before and after administration of medication. Topical glucocorticoid, anti-inflammatory, antibiotic and vasoconstrictive actions જે ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ હોય છે એની એન્ટી ઇન્ફ્લામેટરી એક્શન હોય છે. જે ઇન્ફ્લામેશન જે છે એને રિડ્યુસ કરવા માટે ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એને યુઝ કરવામાં આવે છે. સો એન્ટી ઇન્ફ્લામેટરી એક્શન છે, એન્ટીબ્યુરેટિક એક્શન છે એન્ડ વેઝોકોન્સ્ટ્રિક્ટિવ એક્શન્સ જે છે ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એની હોય છે. Preparations vary in potency and depend on concentration and type of preparation and method of application. So preparation જે છે ગ્લુકોકોર્ટિકોઇડ જે છે ટોપિકલ એની અલગ અલગ રીતે કરવામાં આવે. એ ડિપેન્ડ કરે છે કે કેટલા કોન્સન્ટ્રેશનમાં અપ્લાય કરવાનું છે ઓર કયા ટાઈપનું પ્રિપરેશન છે, કયા મેથડથી એપ્લિકેશન કરવાનું છે. ઓક્લુઝિવ ડ્રેસિંગ enhance absorption, increasing the effects.
એટલે કયા ટાઈપનું એપ્લિકેશન છે, ડ્રેસિંગની ઉપર અપ્લાય કરવાનું છે, જસ્ટ ખાલી ઓઇન્ટમેન્ટ જે છે એ અપ્લાય કરીને પછી ઉપર રાખવાનું છે. તો એ મેથડ જે છે એપ્લિકેશન એના પર બી ડિપેન્ડ કરે છે. ફોર એક્ઝામ્પલ અહીંયા છે કે ઓક્લુઝિવ ડ્રેસિંગ હોય તો એની અંદર એબ્ઝોર્પ્શન જે છે એ એન્હાન્સ થશે અને એની ઇફેક્ટ જે છે એ medicationની increase થશે. Systemic effects are more likely to occur with prolonged therapy and when extensive skin surface are treated. Systemic effects જે છે એ જોવા મળશે જો પ્રોલોંગ થેરાપી હશે એન્ડ એક્સટેન્સિવ સ્કિન સરફેસ જે છે એ ટ્રીટમેન્ટ એની પ્રોવાઈડ કરવાની હશે તો ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એની સિસ્ટમિક ઇફેક્ટ્સ જે છે એ પણ પ્રેઝન્ટ હશે. now ક્લિનિકલ જજમેન્ટ જે છે અહીંયા આપેલું છે. nurse is creating a plan of care for a client who had a topical glucocorticoid prescribed to treat an inflammatory skin condition scattered over various skin areas. The nurse plans to avoid the following skin areas with the understanding that topical glucocorticoids can be absorbed greater in these permeable skin areas. કેસ સિનારીઓ જે છે એમાં એવું છે કે ક્લાયન્ટ જે છે એને સ્કિન જે છે એના ઘણા બધા એરિયાઝની અંદર સ્કિન ડિઝીઝ જે છે પ્રેઝન્ટ છે, ઇન્ફ્લેમેટરી કન્ડિશન છે તો એના માટે ટોપિકલ ઓઇન્ટમેન્ટ જે છે એ પ્રિસ્ક્રાઇબ્ડ છે, ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ. સો એવા કયા એરિયાઝ જે છે કે જ્યાં જે સ્કિન એરિયાઝ જે છે એ એની પરમિએબિલિટી જે છે વધારે છે તો ઇઝીલી ગ્લુકોકોર્ટિકોઇડ જે છે એ એબ્ઝોર્બ થઈ જશે. સો એમાં આપ્યું છે કે સ્કાલ્પ, એક્ઝિલા, ફેસ, નેક, આઈલિડ્સ એન્ડ પેરિનિયમ જે છે એ સ્કિન એરિયાઝ છે કે જ્યાં એબ્ઝોર્પ્શન જે છે એ ગ્રેટર અમાઉન્ટમાં થાય છે and permeable skin areas કહેવાય છે એને. The nurse also includes in the plan of care to wash the areas just before application of topical glucocorticoid and to apply the medication sparingly in thin film, rubbing the areas gently. Lastly, the nurse plan to monitor for signs of systemic absorption of medication. એકદમ જે મેડિકેશન ટોપિકલ ઓઇન્ટમેન્ટ અપ્લાય કરીએ છીએ તો એને થીન ફિલ્મ હોય છે એ રીતે અપ્લાય કરવાનું એન્ડ એરિયા જે છે એને જેન્ટલી રબ કરવાનો. લાસ્ટલી મોનિટરિંગ કરવાનું કે સિસ્ટમિક એબ્ઝોર્પ્શનની સાઇન્સ પ્રેઝન્ટ છે કે નહીં એના માટે. ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ can be absorbed into the systemic circulation. Absorption is greater in permeable skin areas, scalp, axilla, face and neck, eyelids, perineum, and less in areas where permeability is poor, palms, soles and back. Topical glucocorticoid જે છે એ સિસ્ટમિક સર્ક્યુલેશનની અંદર એબ્ઝોર્બ થઈ શકે છે. એબ્ઝોર્પ્શન જે છે એ પરમિએબલ એરિયાઝની અંદર વધારે જોવા મળશે. ફોર એક્ઝામ્પલ સ્કાલ્પ છે, એક્ઝિલા, ફેસ, નેક, આઈલિડ્સ એન્ડ પેરિનિયમ. જ્યારે જે એરિયાઝ હોય કે જ્યાં પરમિએબિલિટી પુઅર હોય, પામ છે, સોલ્સ છે, બેક છે, ત્યાં લેસ અમાઉન્ટની અંદર એબ્ઝોર્પ્શન થશે. કોન્ટ્રાઇન્ડિકેશન્સ કયા કયા છે ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એના? clients demonstrating previous sensitivity to corticosteroid, previously sensitivity હોય corticosteroids જે છે એનાથી. સો એવા જે ક્લાયન્ટ્સ હોય એમાં contraindicated છે. clients with current systemic fungal, viral or bacterial infection. ક્લાયન્ટમાં કરન્ટલી કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, ફંગલ ઇન્ફેક્શન છે ઓર વાયરલ ઇન્ફેક્શન છે, સિસ્ટમિક ફંગલ, વાયરલ ઓર બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય તો એવા ક્લાયન્ટ્સમાં પણ અવોઇડ કરવાનું. clients with current complications related to glucocorticoid therapy કે જે ક્લાયન્ટ્સ જે છે એમને ગ્લુકોકોર્ટિકોઇડ થેરાપી જે છે એના લીધે કરન્ટલી કોઈ કોમ્પ્લિકેશન પ્રેઝન્ટ હોય તો એવા ક્લાયન્ટ્સમાં બી કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. લોકલ સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ. લોકલ સાઇડ ઇફેક્ટ ઓર એડવર્સ ઇફેક્ટ કયા કયા છે બીકોઝ ઓફ ગ્લુકોકોર્ટિકોસ્ટેરોઇડ્સ જે છે એનો યુઝ કર્યો છે તો બર્નિંગ, ડ્રાયનેસ, ઇરિટેશન, ઇચિંગ, thinning of skin, stria, purpura. જે એરિયા જે છે ત્યાં બર્નિંગ ફીલ થશે, ડ્રાયનેસ હશે, ઇરિટેશન એન્ડ ઇચિંગ ફીલ થશે. સ્કિન જે છે એ થીન થશે કે જે એરિયા પર તમે અપ્લાય કરો છો મેડિકેશન એરિયાની સ્કિન જે છે ધીમે ધીમે થીન થતી જશે. ત્યાં સ્ટ્રાયા જે છે, માર્ક્સ જે છે એ જોવા મળશે. પર્પ્યુરા એન્ડ ટેલિન્જેક્ટેસિયા એટલે કે થ્રેડ લાઇક રેડ લાઇન્સ જે છે સ્કિનની ઉપર ફોર્મ થશે. સ્કિન એટ્રોપી, એક્નેફોર્મ, ઇરપ્શન, હાઇપોપિગમેન્ટેશન, ઓવરગ્રોથ ઓફ બેક્ટેરિયા, ફંગાઈ એન્ડ વાયરસીસ જે છે એના
એડવર્સ ઇફેક્ટ છે. સિસ્ટમિક એડવર્સ ઇફેક્ટ જે છે એમાં ગ્રોથ રિટાર્ડેશન ઇન ચિલ્ડ્રન ઇફ ગ્લુકોકોર્ટિકોઇડ જે છે ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ જે છે એનું સિસ્ટમિક એડવર્સ ઇફેક્ટ થાય તો ગ્રોથ રિટાર્ડેશન જોવા મળશે ચિલ્ડ્રનમાં. એડ્રિનલ સપરેશન, કુશિંગ સિન્ડ્રોમ એન્ડ ઓક્યુલર ઇફેક્ટ્સમાં ગ્લુકોમાઇન કેટરેક્ટ જે છે પ્રેઝન્ટ હોય છે. ઇન્ટરવેન્શન્સ જ્યારે બી મેડિકેશન અપ્લાય કરતા હોય તો એ વખતે ફર્સ્ટલી વિયર ગ્લવ્સ, વોશ ધ એરિયા જસ્ટ બિફોર એપ્લિકેશન ટુ એક્સપોઝ ટુ એન્શ્યોર cleanliness and to increase medication penetration. Apply sparingly in thin film, rubbing gently જે આગળ જોયું તો એ પ્રમાણે કે જે એકદમ થીન ફિલ્મ હોય એકદમ થીન જે છે લેયરમાં અપ્લાય કરવાનું અને રબ કરો તો જેન્ટલી રબ કરવાનું. Avoid the use of a dry occlusive dressing unless superficially જે બી ડ્રાય ઓક્લુઝિવ ડ્રેસિંગ જે છે એને અવોઇડ કરવાનું. સ્પેસિફિકલી જો પીએચસીબી જે છે એમણે પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો જ તમે જે છે એને અપ્લાય કરો. અધરવાઇઝ જે છે એ આપણે વેટ ઓક્લુઝિવ ડ્રેસિંગ જે છે એનો યુઝ કરીએ છીએ. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ રિપોર્ટ સાઇન્સ ઓફ એડવર્સ ઇફેક્ટ્સ ટુ ધ પીએચસીપી. The monitoring of plasma cortisol levels may be prescribed if prolonged therapy is necessary. In the adult, intact skin is generally impermeable to most topical medications. However, medication should not be applied to open areas unless prescribed because undesired absorption and adverse effects can occur. જે પણ ટોપિકલ ઓઇન્ટમેન્ટ છે, ટોપિકલ ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એ આપણે અપ્લાય કરીએ છીએ. દેન આફ્ટર જે છે એ ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરીએ છીએ કે કોઈ એડવર્સ ઇફેક્ટની જે બી સાઇન્સ ઓર સિમ્ટમ્સ પ્રેઝન્ટ હોય તો પીએચસીબી જે છે એમને રિપોર્ટ કરે. એન્ડ પ્લાઝમા કોર્ટિઝોલ જે છે એના લેવલ ચેક કરીએ છીએ. પ્રોલોંગ થેરાપી જે છે પ્રોવાઈડ કરતા હોઈએ તો એ વખતે કોર્ટિઝોલ લેવલ જે છે એ ચેક કરવું ઇમ્પોર્ટન્ટ હોય છે એટલા માટે. એન્ડ એડલ્ટ્સની અંદર ઇન્ટેક સ્કિન હોય તો જનરલી એ ઇમ્પરમિએબલ હોય છે. એની પરમિએબિલિટી જે છે એટલી બધી નથી હોતી. મોસ્ટ ટોપિકલ મેડિકેશન જે છે એ ઇમ્પરમિએબલ હશે બટ મેડિકેશન જે છે એને કોઈ ઓપન એરિયાઝ જે છે ત્યાં અપ્લાય નહીં કરવાનું અનલેસ પ્રિસ્ક્રાઇબ ના કર્યું હોય ત્યાં સુધી બિકોઝ એનાથી અનડિઝાયરેબલ એબ્ઝોર્પ્શન થશે અને એના લીધે એડવર્સ ઇફેક્ટ જે છે એ થઈ શકે છે. એટલા માટે જે ઇન્ટેક્ટ સ્કિન હોય એની ઉપર જે છે એ ટોપિકલ મેડિકેશન અપ્લાય કરવાનું કયું હોય તો કરવાની બટ ઓપન એરિયાઝ પર જે છે અવોઇડ કરવાની મેડિકેશન. Medications to treat actinic keratosis. Actinic keratosis are caused by prolonged exposure to the sun and appears as rough, scaly, red or brown lesions, usually found on the face, scalp, arms and back of the hands. જે આગળ જે છે કન્ડિશન જોઈ લીધી કે પ્રોલોંગ સન જે છે એક્સપોઝરમાં આવશે તો એના લીધે જે છે એ રફ સ્કેલી સ્કિન થઈ જશે, રેડનેસ પ્રેઝન્ટ હશે, બ્રાઉન લીઝન્સ જોવા મળશે. યુઝ્યુઅલી જે છે ફેસની ઉપર થશે ઓર સ્કાલ્પની અંદર, આર્મ્સમાં જોવા મળે એન્ડ બેક ઓફ ધ હેન્ડ્સ કે જેટલો બી એરિયા જે સન જે છે એનાથી વધારે એક્સપોઝ થતો હોય એવા એરિયાઝમાં જે છે તમને વધારે જોવા મળશે. લીઝન્સ કેન પ્રોગ્રેસ ટુ સ્ક્વેમસ સેલ કાર્સિનોમા. Treatment includes medications and therapies such as excision, cryotherapy, curettage and laser therapy. મેડિકેશન જે છે એની કઈ કઈ યુઝ કરવામાં આવે છે તો એમિનોલિવિલિનિક એસિડ, ડાઇક્લોફેનેક સોડિયમ 3% જેલ, ફ્લુરોયુરેસિલ, લિમિક્વર્ડ ક્રીમ 5% જે છે એ યુઝ કરવામાં આવે એન્ડ ઇન્જિનોલ મિબ્યુટેટ જે છે આગળ મેડિકેશન્સ આવશે. તો ફર્સ્ટ મેડિકેશન્સ જે છે જે એક્ટિનિક કેરાટોસિસ જે છે એની અંદર યુઝ કરવામાં આવે તો ડાઇક્લોફેનિક સોડિયમ નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ટોપિકલ મેડિકેશન છે. ઇટ મે ટેક અપ ટુ 3 months ટુ બી ઇફેક્ટિવ. ટોપિકલ ઓઇન્ટમેન્ટ છે 3 months જે છે એને ઇફેક્ટિવ થતા લાગશે. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ include dry skin, itching, redness and rash. Fluorouracil, a topical medication that affects DNA and RNA synthesis and causes a sequence of responses that result in healing. જે સન એક્સપોઝરના લીધે સ્કિનની અંદર જે ચેન્જીસ થાય છે તો એના માટે ટોપિકલ મેડિકેશન જે છે એ ફ્લુરોયુરેસિલ જે છે એ ડીએનએ અને આરએનએ જે છે એના સિન્થેસિસને અફેક્ટ કરે છે કે એનાથી જે હિલિંગ જે છે એના રિઝલ્ટ જોવા મળે.
Results are usually seen in 2 to 6 weeks, but may take 1 to 2 months longer for complete healing. Side and adverse effects include itching, burning, inflammation, rash, and increased sensitivity to sunlight. Equimor, Equimor 5% cream. In addition to treating actinic keratosis, this topical medication has been used to treat venereal warts. It may take up to 4 months to be effective. મેડિકેશન જે છે જનરલી એક્ટિનિક કેરેટોસિસ જે છે એના માટે બી એની ટ્રીટમેન્ટ માટે બી યુઝ થાય છે. એના સિવાય જે છે એ જે વેન્ટ્રિયલ પાર્ટ્સ હોય છે જે બી વન ટાઈપ ઓફ સ્કિન પ્રોબ્લેમ જ છે તો એની ટ્રીટમેન્ટ માટે પણ યુઝ કરી શકાય છે. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ ઇન્ક્લુડ્સ રેડનેસ, સ્કિન સ્વેલિંગ, ઇચિંગ, બર્નિંગ, sores, blisters, scabbing, and crusting of the skin. Ingenol mebutate indicated for the topical treatment of actinic keratosis. Application recommendations need to be followed closely because of the risk of severe allergic reaction and development of herpes zoster. Now, આ medication જે છે same actinic keratosis માટે use થાય છે. Application જે છે રેકમેન્ડેશન્સ એપ્લિકેશન કઈ રીતે કરવાની છે કઈ રીતે એને અપ્લાય કરવાનું છે એના જે રેકમેન્ડેશન નોટ્સ જે છે એમાં આપેલું હોય છે તો એના અકોર્ડિંગલી જે છે એ સેમ સ્ટેપ ફોલો કરવાના ક્લોઝલી બીકોઝ સિવિયર એલર્જીક રિએક્શનના રિસ્ક વધારે હોય છે એન્ડ હર્પીસ ઝોસ્ટર થવાના પણ ચાન્સીસ છે ડેવલપ થવાના પણ રિસ્ક વધારે હોય છે એટલા માટે સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ ઇન્ક્લુડ સ્કિન રિએક્શન્સ, erythema, flaking or scaling, crusting, swelling, pustulation and erosion and ulceration, allergic reactions and herpes zoster. Next જે છે sunscreens. Ultraviolet or UV light can damage the skin and causes pre-malignant actinic keratosis and some types of skin cancer. યુવી રેઝ જે છે સો અલ્ટ્રાવાયોલેટ લાઇટ જે છે એ સ્કિનને ડેમેજ કરે છે અને એના લીધે પ્રીમેલિગ્નન્ટ એક્ટિનિક કેરેટોસિસ જે છે એ ફોર્મ થશે ઓર એ જે છે ડેવલપ થાય છે. સમ ટાઈપ ઓફ સ્કિન કેન્સર જે છે એ બી યુવી લાઇટ જે છે એના પ્રોલોંગ એક્સપોઝરના લીધે થશે. સનસ્ક્રીન્સ પ્રિવેન્ટ ધ પેનિટ્રેશન ઓફ યુવી લાઇટ એન્ડ પ્રોટેક્ટ ધ સ્કિન. સનસ્ક્રીન જે છે એ યુવી લાઇટ જે છે એના પેનિટ્રેશનને પ્રિવેન્ટ કરે છે, સ્કિનને પ્રોટેક્ટ કરે છે. Organic or chemical sunscreens absorbs UV light. In inorganic or physical sunscreens reflect and scatter UV light. જે ઓર્ગેનિક કેમિકલ સનસ્ક્રીન્સ હોય છે યુવી લાઇટ જે છે એને એબ્ઝોર્બ કરી લેશે એન્ડ ફિઝિકલ સનસ્ક્રીન હોય ઓર ઇનઓર્ગેનિક સનસ્ક્રીન્સ હોય છે એ યુવી લાઇટને રિફ્લેક્ટ કરશે. A sunscreen that protects against both UVB and UVA એટલે કે જે અલ્ટ્રાવાયોલેટ રેઝ બી એન્ડ અલ્ટ્રાવાયોલેટ રેઝ એ હોય છે બંનેની અગેન્સ્ટમાં પ્રોટેક્શન પ્રોવાઈડ કરે છે એન્ડ વન દેટ હેઝ અ સન પ્રોટેક્શન ફેક્ટર SPF કહીએ છીએ ઓફ એટલીસ્ટ 15 શુડ બી યુઝ કે એવા સનસ્ક્રીન જે છે એનો યુઝ કરવાનો કે જે તમને યુવીબી એન્ડ યુવીએ જે છે બંનેની અગેન્સ્ટમાં પ્રોટેક્શન પ્રોવાઈડ કરે પ્લસ એમાં સન પ્રોટેક્શન ફેક્ટર જે છે એટલીસ્ટ 15 હોવા જોઈએ. એટલે જ્યારે બી હવે જે સમર સ્ટાર્ટ થશે એટલે સનસ્ક્રીન જે છે એની એડવર્ટાઇઝમેન્ટ આવશે એની અંદર લખેલું હોય છે કે SPF 15 SPF 30 તો એ રીતે જે છે એ જે એટલીસ્ટ 15 SPF હોય સન પ્રોટેક્શન ફેક્ટર એવા સનસ્ક્રીન જે છે યુઝ કરો. સનસ્ક્રીન્સ આર મોસ્ટ ઇફેક્ટિવ when applied at least 30 minutes before exposure to the sun. 30 મિનિટ બિફોર તમારે જે અપ્લાય કરો તો એ જે છે ઇફેક્ટિવ થશે. એટલે કે કઈ જગ્યાએ અથવા એને બહાર નીકળો છો તેને એટલીસ્ટ 30 મિનિટ્સ પહેલા જે છે સનસ્ક્રીન અપ્લાય કર્યું હોય તો ઇફેક્ટિવ હશે. સનસ્ક્રીન્સ કન્ટેનિંગ para-amino benzoic acid or pedimate who require application 2 hours before sun exposure. Sunscreen should be reapplied every 2 to 3 hours and after swimming or sweating. Otherwise, the duration of protection is reduced. Every 2 to 3 hours જે છે તમારે reapply કરવું પડે and after swimming and sweating જે છે ફરીથી જે છે અપ્લાય કરવું પડે. અધરવાઇઝ જે પ્રોટેક્શન જે છે
એનું ડ્યુરેશન રિડ્યુસ થઈ જશે. પ્રોડક્ટ્સ કન્ટેનિંગ પેરાએમિનો બેન્ઝોઇક એસિડ નીડ ટુ બી અવોઇડેડ બાય ઇન્ડિવિજ્યુઅલ્સ એલર્જિક ટુ બેન્ઝોકેન, sulfonamides or thiazides. Sunscreens can cause contact dermatitis and photosensitivity reactions. Now sunscreens જે છે તો એના લીધે કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ જે છે એ પણ થઈ શકે છે, એટલે કે ડર્મિસ લેયર જે છે એમાં ઇન્ફ્લામેટરી રિસ્પોન્સ બી જોવા મળે ઓર ફોટોસેન્સિટિવિટી જે છે એ પણ પ્રેઝન્ટ હોઈ શકે છે. The client should be informed that UV light is greatest between the hours of 10 a.m. to 4 p.m. and that sunglasses, protective clothing, and a hat should be worn to reduce the risk of skin damage from the sun. જે ક્લાયન્ટ જે છે એમને ઇન્ફોર્મ કરવું ઇમ્પોર્ટન્ટ છે. જે યુવી લાઇટ જે છે એ જનરલી 10 AM જે છે ત્યારે વધારે હોય છે, 4 PM જે છે એ જે પીરિયડ હોય છે એ વચ્ચે જે છે યુવી લાઇટ ઓર યુવી રેઝ જે છે એ વધારે હોય છે. તો એ જે ટાઈમ પીરિયડ છે એ વખતે સનગ્લાસીસ વિયર કરવા ઇમ્પોર્ટન્ટ છે ઓર પ્રોટેક્ટિવ ક્લોથિંગ વિયર કરી શકો છો, હેટનો યુઝ કરવાનો કે જેનાથી સ્કિન ડેમેજ જે છે એના રિસ્કને રિડ્યુસ કરી શકાય. મેડિકેશન્સ ટુ ટ્રીટ સોરિયાસિસ. સોરિયાસિસ જે છે એની ટ્રીટમેન્ટ માટે કઈ મેડિકેશન્સ યુઝ થાય છે? સોરિયાસિસ ઇઝ અ ક્રોનિક ઇન્ફ્લેમેટરી ડિસઓર્ડર that has varying degrees of severity. ક્રોનિક ઇન્ફ્લેમેટરી ડિસઓર્ડર હોય છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં કાલે જોયું હતું કે સિલ્વર જે છે સ્કેલ્સ જેવું તમને ફોર્મ થયેલું જોવા મળે, સિલ્વરી વ્હાઇટ સ્કેલ્સ હશે સોરિયાસિસ જે છે એમાં. Treatment is based on severity of symptoms and aims to suppress the proliferation of keratinocytes or suppress the activity of inflammatory cells. Medications and treatment for psoriasis એમાં calcipotriol, coal tar, corticosteroids, keratolytics, topical salicylic acid or sulfur and tazarotene જે છે એનો યુઝ કરવામાં આવે છે. સોરિયાસિસ જે છે એ સ્કિનની અંદર ઇમ્પોર્ટન્ટ કન્ડિશન છે, સો એને યાદ રાખજો. ટોપિકલ મેડિકેશન્સ, ગ્લુકોકોર્ટિકોઇડ્સ યુઝ ફોર માઇલ્ડ સોરિયાસિસ. ઇફ માઇલ્ડ સોરિયાસિસ હોય તો એના માટે યુઝ કરવામાં આવે. શુડ નોટ બી અપ્લાય ટુ ધ ફેસ, groin, axilla or genitalia because the medication is readily absorbable, making the skin vulnerable to glucocorticoid induced atrophy. ગ્લુકોકોર્ટિકોઇડ જે છે તો જે સોરિયાસિસમાં યુઝ કરવામાં આવે છે અને ફેસ પર, ગ્રોઇન ઓર એક્ઝિલા, જેનેટેલિયા જે છે ત્યાં અપ્લાય નહીં કરવાનું બિકોઝ મેડિકેશન જે છે ઇઝીલી એબ્ઝોર્બ થઈ જશે એવા એરિયાની અંદર, એટલા માટે. ટેઝેરોટીન જે છે ટોપિકલ મેડિકેશન્સમાં ઇઝ અ વિટામિન A derivative. Local reactions include itching, burning, stinging, dry skin, and redness. Other less common effects include rash, desquamation, contact dermatitis, inflammation, fissuring, and bleeding. વિટામિન A ડેરિવેટિવ છે એટલે કે વિટામિન A જે છે એ એના જે ડેરિવેટિવ્સ હોય છે એમાંથી ટેઝરોટીન જે છે એ ફોર્મ થાય છે. એના લોકલ રિએક્શન્સ જે છે બીકોઝ ઓફ યુઝ ઓફ ટોપિકલ મેડિકેશન ટેઝરોટીન, ઇચિંગ, બર્નિંગ, સ્ટિંગિંગ જે છે જોવા મળશે, ડ્રાય સ્કિન ઓર કોમન ઇફેક્ટ્સ, લેસ કોમન ઇફેક્ટ્સ જે છે એમાં રેશ, ડિસ્ક્વેમેશન, કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ, inflammation, fissuring and bleeding be present as sensitization to sunlight can occur and the client should be instructed to use sunscreen and wear protective clothing. Medication is usually applied once daily in the evening to dry skin. Calcipotriol is an analog of vitamin D, may take up to 1 to 3 weeks to produce a desired effect, can cause local irritation. High dose applications rarely have caused hypercalcemia. Next જે છે topical medication of psoriasis જે છે એમાં coal tar suppresses DNA synthesis, meiotic activity and cell proliferation, has an unpleasant odor and may cause irritation, burning and stinging, can also stain the skin and hair, increase sensitivity to sun. જે કોલ ટાયર જે છે ડીએનએ સિન્થેસિસ જે છે એને સપ્રેસ કરશે. સોરિયાસિસ જે છે એ ઇન્ફ્લામેટરી રિએક્શન હશે
તો એમાં જે સેલ્સ છે એની અંદર જઈને કોલ્ટાર ઇફેક્ટ કરશે, ડીએનએ સિન્થેસિસને સપ્રેસ કરશે, જે મ્યોટિક એક્ટિવિટી જે છે એને સપ્રેસ કરશે, એન્ડ સેલ પ્રોલિફરેશન જે છે એને સપ્રેસ કરશે. એની ઓર્ડર જે છે અનપ્લેઝન્ટ હોય છે, મે બી ઇરિટેશન, બર્નિંગ એન્ડ સ્ટિંગિંગ જે છે એ જોવા મળે. સ્કિન જે છે એની પર સ્ટેઇન હશે because of cold air, and hair increase sensitivity to sun may increase risk for cancer development in high doses. If high dose જે છે cold air નો યુઝ કરવામાં આવે તો કેન્સર ડેવલપમેન્ટના રિસ્ક બી ઇન્ક્રીઝ થશે. Keratolytics soften scales and loosen the horny layer of skin. Keratolytics જે છે જનરલી જે સ્કેલ્સ હોય છે, જે વ્હાઇટ સિલ્વરી વ્હાઇટ સ્કેલ્સ સોરિયાસિસમાં ફોર્મ થાય છે, એ સ્કેલ્સને સોફ્ટ કરશે એન્ડ જે હોર્ની લેયર હોય છે સ્કિનનું એને લૂઝ કરશે, રિઝલ્ટિંગ ઇન મિનિમલ peeling to extensive desquamation. Salicylic acid can be absorbed systemically and can cause salicylism, which is characterized by dizziness and tinnitus, hyperpnea, and psychological disturbances. Salicylic acid is not applied to large surface area or open wounds because of the risk of systemic effects. Salicylic acid જે છે એનો બી યુઝ કરવામાં આવે છે, સિસ્ટમિકલી બી એબ્ઝોર્બ થઈ શકે છે, એના લીધે સેલિસિલિઝમ જોવા મળે, એના લીધે સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એ પ્રેઝન્ટ હશે, ટીઝીનેસ, ટીનિટસ ઓર હાઇપરએપનિયા, સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સીસ મે બી પ્રેઝન્ટ હોય. સેલિસિલિક એસિડ જે છે એને આપણે લાર્જ એરિયા સરફેસ એરિયા પર અપ્લાય નથી કરતા ઓર ઓપન વુન્ડ જે છે એમાં પણ અપ્લાય નથી કરતા. નેક્સ્ટ જે છે એ સલ્ફર promotes peeling and drying and is used to treat acne, dandruff, seborrheic dermatitis and psoriasis. સલ્ફર જે છે એનો બી યુઝ કરવામાં આવે, કેરેટોલાઇટિક્સ જે છે એમાં પીલિંગ જે છે એને પ્રમોટ કરે એન્ડ ડ્રાઇંગ જે છે એમાં પણ હેલ્પફુલ થશે. એકનેસ જે છે એને ટ્રીટ કરવા માટે, ડેન્ડ્રફને ટ્રીટ કરવા માટે, જે સેબોરિક ડર્મેટાઇટિસ છે સોરિયાસિસને ટ્રીટમેન્ટ માટે પણ યુઝ થાય. Now systemic medications. Methotrexate reduces proliferation of epidermal cell. જે એપિડર્મલ સેલ જે છે કે જે ઇન્વોલ્વ છે સોરિયાસિસની અંદર, તો એ જે સ્કિન ઇન્ફેક્શનની અંદર એમાં એપિડર્મલ સેલ જે છે એના પ્રોલિફરેશન જે છે એને રિડ્યુસ કરશે. કેન બી ટોક્સિક, causes gastrointestinal effects such as diarrhea, ulcerative stomatitis and bone marrow. Methotrexate જે છે એ ટોક્સિક હોઈ શકે છે, એની ઇફેક્ટ્સ જે છે ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ ટ્રેકની અંદર ઇફેક્ટ્સ જોવા મળે બીકોઝ ઓફ ટોક્સિસિટી, મે બી ડાયરિયા, અલ્સરેટિવ સ્ટોમેટાઇટિસ જે છે જોવા મળે. બોન મેરો ડિપ્રેશન બી થઈ શકે છે, લીડિંગ ટુ બ્લડ ડિસ્કેરિયાસિસ. Can be hepatotoxic. Hepatic function should be monitored during therapy. હિપેટોટોક્સિક જે છે એ બી થઈ શકે છે, મિથોટ્રેક્ઝેટ જે છે એની ઇફેક્ટના લીધે, સાઇડ ઇફેક્ટ જે છે એના લીધે લીવર જે છે એની પર પણ ઇફેક્ટ થઈ શકે છે. હિપેટિક ફંક્શન જે છે એને આપણે જ્યારે પણ મિથોટ્રેક્ઝેટ પ્રોવાઈડ કરતો હોય ત્યારે મોનિટર કરવા ઇમ્પોર્ટન્ટ છે. This medication is teratogenic. Those persons of childbearing age should wait 3 months after discontinuation of medication before becoming pregnant. મિથોટ્રેક્ઝેટ જે છે એ ટેરેટોજેનિક છે. સો એવા ક્લાયન્ટ્સ કે જે લોકો ચાઇલ્ડ બિયરિંગ એજમાં હોય અને એ લોકો જે છે મેડિકેશન્સનો યુઝ કરતા હોય, સો એ લોકોએ જે છે 3 મંથ સુધી વેઇટ કરવાનું. ડિસકન્ટિન્યુ કર્યા પછી મેડિકેશનના 3 મંથ સુધી વેઇટ કરે, દેન આફ્ટર જે છે એ લોકો પ્રેગ્નન્સી કન્સીવ કરી શકે છે. Acitretin inhibits keratinization, proliferation and differentiation of cells as anti-inflammatory and immunomodulator actions used for severe psoriasis and reserved for use in those who have not responded to safer medication.
ઇફ સિવિયર સોરિયાસિસ હશે સો એના માટે એસિટ્રેટિન જે યુઝ કરવામાં આવે એન્ડ જે લોકો જે છે સેફર મેડિકેશન જે છે એનો કોઈ રિસ્પોન્સ ના આપતો હોય તે વખતે એસિટ્રેટિન યુઝ કરવામાં આવે. એસિટ્રેટિન ઇઝ એમ્બ્રિયો ટોક્સિક એન્ડ ટેરેટોજેનિક. ઇટ ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ ડ્યુરિંગ પ્રેગ્નન્સી. એમ્બ્રિયો જ ટોક્સિક હશે ઇફ પ્રેગ્નન્સી હશે તો એમ્બ્રિયો જે છે એને ડેમેજ કરશે એની ટેરેટોજેનિક ઇફેક્ટ હોય છે. So it is contraindicated during pregnancy. Pregnancy must be ruled out and two reliable forms of contraceptions need to be implemented before the medication is started. પ્રેગ્નન્સી જે છે એને ફર્સ્ટલી રૂલ આઉટ કરવું પડે. ઇફ મેડિકેશન પ્રોવાઈડ કરતા હોય ક્લાયન્ટ જે છે એમને એસિટ્રેટિન જે છે તો ફર્સ્ટલી જે છે ચેક કરવામાં આવે કે પ્રેગ્નન્સી કન્સીવ કરેલી છે કે નહીં. ચાઇલ્ડ બિયરિંગ એજ વાળા ક્લાયન્ટ્સ હોય એમનામાં પ્રેગ્નન્સી રૂલ આઉટ થયા પછી ટુ રિલાયબલ ફોર્મ ઓફ કોન્ટ્રાસેપ્શન જે છે એ યુઝ કરવા પડે બિફોર સ્ટાર્ટિંગ મેડિકેશન. A form of contraception must be implemented at least 1 month before treatment starts and be continued for at least 3 years after treatment is discontinued. If pregnancy occurs during treatment with the medication is discontinued immediately and possible termination of pregnancy is discussed. If during ટ્રીટમેન્ટ પ્રેગ્નન્સી જે છે કન્સીવ થાય છે તો મેડિકેશન જે છે એને ઇમિડિયેટલી ડિસકન્ટિન્યુ કરવાની એન્ડ પોસિબલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી જે છે એ ડિસ્કસ કરવામાં આવે છે. Dermatological effects include hair loss, skin peeling, dry skin, rash, pruritus, and nail disorder. Other effects include rhinitis from mucous membrane irritation, inflammation of the lips, dry mouth, dry eyes, nosebleed, gingivitis, stomatitis, bone and joint pain, and spinal disorders. Dermatological effects જે છે તો એમાં hair loss જોવા મળશે because of medication જે છે એના યુઝના લીધે hair loss present હશે, skin peeling, dry skin, rash, pruritus and nail disorder જે છે present હશે. એના સિવાય જે છે જે મ્યુકસ મેમ્બ્રેનની અંદર ઇરિટેશન હશે તો એના લીધે રાઇનાઇટિસ જોવા મળશે. Inflammation of lips present as a dry mouth, dry eyes, nosebleed, gingivitis, and stomatitis જે છે present as a gums જે છે એમાં inflammation infection જોવા મળે and mucous membrane જે છે ત્યાં irritation and inflammation present as a bones and joint pain, spinal disorders જે છે present as a can be hepatotoxic, can elevate triglyceride levels and reduce levels of high density lipoprotein, cholesterol. Should not be taken with alcohol, vitamin A supplementation or tetracycline. Can take 2 to 6 months to receive full benefit. Cyclosporin, an immunosuppressant that inhibits proliferation of B and T cell. Cyclosporin જે છે એ immunosuppressant છે જે ટી સેલ અને બી સેલ્સ હોય છે એના પ્રોલિફરેશન જે છે એને ઇનહિબિટ કરે છે. Can be toxic and cause kidney damage. Used for severe psoriasis and reserved for use in those who have not responded to safer medications. સેમ કોઈ સેફર મેડિકેશન આગળ આપણે જોઈએ સોરિયાસિસની ટ્રીટમેન્ટ માટે ઇફ એનાથી કોઈ રિસ્પોન્ડ નથી આપતું ક્લાયન્ટ તો એ વખતે સાયક્લોસ્પોરિનનો યુઝ કરવામાં આવે સિવિયર સોરિયાસિસ જે હોય છે એમાં. Systemic biological medications. Client should be tested for tuberculosis or other infections before initiations of medication. Systemic biological medications જે છે યુઝ કરવામાં આવે પણ ટ્રીટમેન્ટ જે છે સ્ટાર્ટ કરતા પહેલા ટ્યુબરક્યુલોસિસ ઓર બીજા કોઈ ઇન્ફેક્શન પ્રેઝન્ટ છે કે નહીં એના માટે ટેસ્ટ કરવામાં આવે. These are injected into the skin or bloodstream. They block the altered immune system that is contributing to the psoriasis. સ્કિન ઓર બ્લડ સ્ટ્રીમ જે છે એમાં ઇન્જેક્ટ કરવામાં આવે એનાથી ઇમ્યુન સિસ્ટમ જે છે એને બ્લોક કરશે ઓર એને અલ્ટરેશન એની અંદર કરશે કે જેનાથી સોરિયાસિસ જે છે કે જે ઇન્ફ્લામેશન થાય છે એને રિડ્યુસ કરવામાં હેલ્પફુલ થાય. Some are tumor necrosis factor. Alpha blockers, some bind to inflammation causing proteins and interleukins. Some are human antibody that works against interleukins.
જે સિસ્ટમિક બાયોલોજીકલ મેડિકેશન્સ હોય છે એમાં કેટલાક જે છે એ ટ્યુમર નેક્રોસિસ ફેક્ટર્સ જેમ કે આલ્ફા બ્લોકર્સ હોય એનો યુઝ કરવામાં આવે. કેટલાક ઇન્ફ્લેમેશન જે છે એને બાઇન્ડ કરશે એટલે ઇન્ફ્લેમેશનને સ્ટોપ કરવામાં હેલ્પફુલ થાય. કેટલાક જે છે એ પ્રોટીન્સ ઓર ઇન્ટરલ્યુકિન્સ જે છે એને જે છે સ્ટોપ કરવામાં હેલ્પફુલ થશે. સમ આર હ્યુમન એન્ટીબોડી કે જે ઇન્ટરલ્યુકિન્સને અગેન્સ્ટમાં વર્ક કરશે. એડવર્સ ઇફેક્ટ્સ which are generally not severe include upper respiratory infections, abdominal pain, headache, rash, injection site reactions, and urinary tract infections. They may promote serious infections including bacterial sepsis, invasive fungal infections, tuberculosis, reactivation of hepatitis B, and some medication increase the risk of developing lymphoma. Contraindicated, જે સિસ્ટમિક બાયોલોજીકલ મેડિકેશન્સ જે છે કોન્ટ્રાઇન્ડિકેશન કયા કયા છે તો contraindicated for person with the history of certain cancers, severe or recurrent infections, heart failure, or demyelinating neurological disease, given with caution to person with numbness or tingling. The client should not receive any live virus vaccines because the viruses used in some types of vaccines can cause infection in those with weak immune system. In addition, the PHCP needs to be informed if anyone in the household needs a vaccine. Client should not receive the BCG vaccine during the 1 year before taking or 1 year after taking the medication. Client should inform their PHCP if they are receiving phototherapy, have any other medical condition, or pregnant, or plan to become pregnant, or are breastfeeding or chase feeding, or plan to breastfeed or chase feed. Safety with pregnancy has not been established with many of these medications. So જેટલા બી સિસ્ટમિક બાયોલોજીકલ મેડિકેશન્સ છે એ પ્રેગ્નન્સીમાં સેફ છે કે નહીં એ હજી સુધી એસ્ટાબ્લિશ નથી થયું. સો એ કોઈ મેડિકેશન એસ્ટાબ્લિશ નથી થઈ એટલા માટે ઇફ પ્રેગ્નેન્ટ હોય ઓર મે બી પ્રેગ્નન્સી જે છે એને પ્લાનિંગ કરતા હોય તો એવા જે છે ક્લાયન્ટ્સે પીએચસીપીને ઇન્ફોર્મ કરવું ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ જે છે એ સોરિયાસિસમાં ટ્રીટમેન્ટમાં ફોટોથેરાપી, coal tar and ultraviolet B irradiation treatment that involves the application of coal tar for 8 to 10 hours. Coal tar is washed off and the area is exposed to short wave UV radiation. Psoriasis જે છે એમાં કાલે જોયું હતું કે ટ્રીટમેન્ટ જે છે એમાં આપણે સનલાઇટનો યુઝ કર્યો છે. સો એ જ રીતે જે છે અહીં આગળ જે યુવી રેડિયેશન છે એનો યુઝ કરવામાં આવે. પહેલા કોલ ટાર જે છે અપ્લાય કરવામાં આવે, એના પછી વોશ કર્યા પછી શોર્ટ વેવ યુવી રેડિયેશન જે છે એનાથી એક્સપોઝ કરવામાં આવે. Photochemotherapy, Soralin and ultraviolet A UVA therapy combines the use of long wave radiation UVA with oral methoxyzalin use in very specific cases. Photosensitive medication can cause pruritus, nausea, erythema, may accelerate the aging process of skin, may increase the risk of skin cancer. નેક્સ્ટ જે છે એ એકને પ્રોડક્ટ્સ છે. એકને પ્રોડક્ટ્સ જે છે એ એકને વલ્ગારિસ અહીં આગળ જે છે એનો ફોટો ઇમેજ આપ્યો છે. કોમોડોન્સ વિથ ફ્યુ ઇન્ફ્લેમેટરી પેસ્ચ્યુલ્સ જે છે ફર્સ્ટની અંદર છે એન્ડ સેકન્ડ જે છે એમાં પેપિલો પેસ્ચ્યુલર એકને જે છે જોવા મળે. એકને પ્રોડક્ટ્સ જે છે તો એમાં ટોપિકલ એન્ટીબાયોટિક્સ યુઝ કરવામાં આવે. ટોપિકલ રેટિનોઇડ્સ હોય છે. ઓરલ મેડિકેશન્સ એન્ડ હોર્મોનલ મેડિકેશન્સ જે છે એ એકને જે છે એની ટ્રીટમેન્ટ માટે યુઝ કરવામાં આવે છે. Acne lesions that are mild may be treated with non-pharmacological measures such as gentle cleansing 2 to 3 times daily, dermabrasion or komedo extraction. Mild acne is usually treated pharmacologically with topical agents, antimicrobial and retinoids જે છે એનો યુઝ કરીને mild acne જે છે એની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી શકો છો. Moderate acne is usually treated with oral antibiotics and comedolytics. Severe acne is usually treated with isotretinoin
Isotretinoin hormonal medications may be prescribed to treat acne in some clients. A type of combination therapy may be prescribed to treat acne. Actions of medications may include suppressing the growth of Propionibacterium acne, reducing inflammation, promoting keratolysis, unplugging existing comedones and preventing their development, and normalizing hyperproliferation of epithelial cells within the hair follicles. Some medications cause thinning of skin and which facilitates penetration of other medications. For topical applications, site should be washed and allowed to dry completely before application. Topical ointment apply કરતા હોય તો એપ્લિકેશન વખતે જે પણ સાઇડ જે છે એને વોશ કરવાની એન્ડ કમ્પ્લીટલી ડ્રાય કરવાની. હેન્ડ્સ જે છે એ બિફોર એન્ડ આફ્ટર એપ્લિકેશન હેન્ડ વોશિંગ કરવું પણ ઇમ્પોર્ટન્ટ છે. All topical products are kept away from the eyes, inside the nose, lips, mucous membrane, hair, and inflamed or tenured skin. Topical antibiotic products. Benzoyl peroxide can produce drying and peeling. જે acne જે છે એમાં drying and peeling જે છે produce કરશે. Severe local irritation જે છે may be જોવા મળે, may require reducing the frequency of application. Some products may contain sulfates. Monitor for serious allergic reaction. Then salicylic acid and sulfacetamide can be used as well. Topical antibiotic તરીકે use કરી શકાય છે. Clindamycin and erythromycin, both products are antibiotic that suppress the growth of bacteria છે acnes જે છે એને જે છે એના ગ્રોથને સપ્રેસ કરવા માટે ક્લિન્ડામાઇસિન or erythromycin નો યુઝ કરી શકો છો. Combination therapy with benzoyl peroxide prevents the emergence of resistant bacteria. Fixed dose combinations include clindamycin, benzoyl peroxide, erythromycin, benzoyl peroxide. Dapsone side and adverse effects include oiliness, peeling, dryness, and erythema of skin. If Dapsone medication use કર્યું હોય તો એના side effects જે છે present હોય છે. Topical retinoids. Tretinoin, a derivative of vitamin A. Vitamin A supplements should be discontinued during therapy. Vitamin A જે છે એક એનો જ derivative છે. In addition to treating the acne, it may be prescribed to reduce fine wrinkles, skin roughness, and motile hyperpigmentation, as with age spots. Can cause localized side effects and adverse effects such as blistering, peeling, crusting, burning, and swelling of skin. Any localized side effects or adverse effects જે છે present હોય, abrasive products and keratolytic products are discontinued before using tretinoin to decrease localized adverse effect. Instruct the client to apply sunscreen with SPF of 15 or greater and to wear protective clothing when outdoors due to sensitivity to UV light. Adapalene, similar to tretinoin, and sensitizes the skin to UV light. Adverse effects include burning and itching after application, redness, dryness, and scaling of skin. Azarotin જે છે એ medication છે કે જે same acne products માં use થાય છે, is a derivative of vitamin A. In addition to the acne, it is used to treat wrinkles and psoriasis, can cause itching, burning, and dry skin, and sensitize the skin to UV light. Azelaic acid can cause burning, itching, stinging, and redness of skin. It can also cause hypopigmentation of skin in client with dark complexion. Oral antibiotics. Oral antibiotics includes azithromycin, doxycycline, minocycline, tetracycline, erythromycin, trimethoprim, sulfamethoxazole,
સર cephalosporins, penicillins जशे antibiotics to use કરી શકાય. Improve, improvement develops slowly with the use of oral antibiotics and may take 3 to 6 months for some improvement to be noted. After control of symptoms, the client is usually switched to topical antibiotic. ઓકે અહીંયા જે છે સ્ટોપ રાખીએ. નેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું. કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન? No, ma'am. ઓકે, કોઈ ડાઉટ, કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈસ કેન Thank you, ma'am. થેન્ક યુ. Hi, can you please tell me your name? Hello.